નમસ્કાર દોસ્તો, ઇન્ફો લાઈવમાં તમારું સ્વાગત છે। આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાની ધરપકડ થઈ છે। આ માહિતી ખુદ ગોપાલ ઇટાલિયાએ ટ્વીટ કરીને આપી છે। ભાવનગર પોલીસે ગોપાલ ઇટાલિયાની ધરપકડ કરી હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે। જો કે ધરપકડની વિગત ઇટાલિયાના ટ્વીટના માધ્યમથી કરાઈ હતી। સૂત્રો પરથી માહિતી મળી છે કે ગોપાલ ઇટાલિયાની ધરપકડ પણ કરાઈ હતી અને જામીન આપીને મુક્ત પણ કરાયા છે। ગોપાલ ઇટાલિયાના ટ્વીટના કારણે જાણવા મળ્યું હતું કે ગુજરાતની જનતાએ આપેલી બહુમતીથી બનેલી ભ્રષ્ટ ભાજપ સરકારે ગઈકાલે ગુજરાત વિધાનસભાનું પહેલા સત્રનો પહેલા દિવસ પૂરો થતાં જ આજની કામગીરી ચાલુ કરી દીધેલ છે। મારા સગા દાદીમાના ગઈકાલે અંતિમ સંસ્કાર કર્યા અને ઘરમાં શોકનો માહોલ હોવા છતાંય ભાજપ સરકારે આજ રોજ મને એરેસ્ટ કર્યો હતો। ધરપકડની ઘટના ભાવનગરમાં બની હતી। આમ આદમી પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાની ભાવનગરની ઉમરારા પોલીસે ધરપકડ કરી હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે। 2 મહિના પહેલા દ્વારકામાં ભાષણમાં ભગવાન કૃષ્ણ વિશે બોલનારા આહિર સમાજના એક વ્યક્તિએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી। પોલીસમાં ફરિયાદ નોંધાતા ઉમરારા પોલીસે ઇટાલિયાની ધરપકડ કરી હતી। દોસ્તો, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખની આજે ધરપકડ પણ થઈ અને જામીન પણ મળ્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે। તો દોસ્તો, આ માટે તમારું શું કહેવું થાય છે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવશો અને આવી જ અપડેટ માટે જોતા રહો અમારી ચેનલ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। તો મળી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી થેન્ક યુ।